હેલો, કેમ છો? હું વિરાજ પ્રજાપતિ. હું એઝ અ લીડ એન્જિનિયર MNC બેઝ કંપનીમાં વર્ક કરું છું. હેલો, હું સ્નેહા પ્રજાપતિ. હું આસિસ્ટન્ટ પ્રોફેસર છું અમદાવાદ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ વાસણામાં. અત્યારે અમે અમારા સપનાનું ઘર ધ ગેલેક્સીમાં 3 BHK બુક કરાવ્યું છે. અત્યારે ઘણી સારી એમ્યુનિટીઝ સાથે સહેલા વિસ્તારમાં ખૂબ જ સારો એવો એપાર્ટમેન્ટ ડેવલપ થઈ રહ્યો છે, જે 30+ એમ્યુનિટીઝ સાથે તૈયાર થઈ રહ્યો છે. ક્લબો 7 રોડ પાસે છે અને આપણા અહીંયાથી ઓલિમ્પિક સેન્ટર બી નજીકમાં જ છે. અહીંયા ખૂબ સારી એવી એમ્યુનિટીઝ છે, જેનાથી આપણે અહીંયા આગળ અટ્રેક્ટ થઈ જ જઈએ. અમારા અહીંયા આગળ જે સપનાનું ઘર હતું 3 BHK, અહીંયા આગળ ઘણું સારું એવું સ્પેશિયસ અને ઘણા સારા એવા ફીચર્સ છે, જેમાં તમને અહીંયા આગળ આવશો 2000+ સ્ક્વેર ફૂટના એરિયાઝ છે, ઘણા મોટા મોટા રૂમ્સ છે, જેનાથી તમે અટ્રેક્ટ થઈ જ જશો. તો બીજી સાઇટ્સ પર તમે વિઝિટ કરતાં પહેલાં જરૂરથી એકવાર અહીંયા વિઝિટ કરજો અને તમારા સપનાનું ઘર બુક કરાવજો. અમે અમારા ગોલ્ડન વિઝા લઈ લીધા. તમે ક્યારે લેશો?